નમસ્કાર દોસ્તો, જય માતાજી। હું છું દશરથ ઠાકોર। તમે જોઈ રહ્યા છો અમારી ચેનલ। અહીં આપણે ગોડાઉનનું એક પતરાનું કામ કર્યું છે, તમને બતાવી દઈએ કેવી રીતે કર્યું છે। તમે જોઈ શકો છો, એક કેંચી, બીજી કેંચી, ત્રીજી કેંચી, ચોથી અને એક પાંચ કેંચી છે। એક સામે પણ એક કેંચી છે દિવાલની અડીને। હવે જો જે બીમ ભર્યા છે ત્યાંથી બતાવી દઉં તમને કે ત્યાં જ જુઓ તમે, એક સામે જે બીમ ખૂણામાં બીમ છે એ ખૂણાની અંદર કેંચીને મૂકી છે। એક અહીંયા કેંચી, આ બેની ડિસ્ટન્સની વાત કરીએ તો અહીંયાથી અહીંયા 12 ફૂટ છે, અહીંયાથી અહીંયા 12 ફૂટ છે, અહીંયાથી અહીંયા 12 ફૂટ છે ને અહીંયાથી અહીંયા 12 ફૂટ છે। ઓકે, હવે આની લેન્થની વાત કરીએ તો અહીંયાથી લઈને પેલા છેડેથી લઈને ત્યાં સુધી 40 ફૂટ છે। અને જે ઉપર જે પલ્લીને મૂકી છે એ ત્રણ દોઢની ચેનલ છે, સી ચેનલ, 4 ફૂટના ગારે મૂકી છે। 1 2 4 ફૂટના ગારે મૂકી છે, જોઈ શકો છો। અને જે આપણે રાફ્ટરની વાત કરીએ તો રાફ્ટરની અંદર આપણે જે રાફ્ટર તમને બતાવી દઈએ। આ જે રાફ્ટર છે એની ટોટલ લેન્થ છે 16 ઇંચ, વચ્ચે જે 8 ઇંચનો ગેપ છે, 4ની બોક્સ ટાઈપ, આ 4ની ચેનલને યુઝ કરી છે। અહીંયા તમે જોશો જે ઉપર જે આપણે એક રાફ્ટર લગાવી છે, તમે જોઈ શકો છો ઉપર જે સળિયામાં દબાઈ ગયું છે, અને નીચે આપણે આ રીતે ચપલું લગાવ્યું છે, એ પણ તમને બતાવી દઉં કે ચપલું કેવી રીતે લગાવી છે। અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા ચપલું મારી છે, એવું દરેક બીમે આપણે ચપલું લગાવી છે। ધારો કે આ બીમ આવ્યો તો અહીંયા પણ જોઈ શકો છો તમે, અહીંયા પણ ચપલું લગાવ્યું છે। અહીંયા બીજી ચેનલ આવી, અહીંયા પણ ચપલું લગાવ્યું છે। અહીંયા પણ આપણે ચપલું લગાવ્યું છે। અહીંયા લગાવ્યું છે। ખૂણાની વાત કરી લઈએ, અહીંયા પણ લગાવી છે। અહીંયા પણ લગાવી છે, અને અહીંયા પણ આપણે લગાવી છે। જોઈ શકો છો તમે। હવે તમને એક વાત ઉપરથી પણ બતાવી દઉં, ઉપરથી કેવો નજારો છે, કેવું દેખાય છે। રાફ્ટર લગાવ્યા વગર પહેલાં ગોડાઉન કેવું દેખાતું એ પણ તમે ઝલક જોઈ લો। હવે ચાલો, હવે આપણે આ રાફ્ટર વગર પણ તમે જોઈ લીધું સીન। હવે આપણે રાફ્ટર લગાવેલા છે અને ઉપર જઈને હું તમને બતાવી દઉં કે ઉપરનો નજારો કેવો દેખાય છે। ઉપર પણ તમે જોઈ શકો છો 4 ફૂટે આપણે પલ્લીને લગાવ્યું છે, જે 3ની ચેનલ છે, અને ઊભું છે 4નું 4x4ની ચેનલથી આપણે રાફ્ટર બનાવ્યું છે। રાફ્ટર પણ તમે જોઈશો। આમ લંબાઈની વાત કરીએ જે કોર આપણે 3ની ચેનલ એ ટોટલ 46 ફૂટ છે, અને આમ પહોળાઈની વાત કરીએ તો ટોટલ 40 ફૂટ પહોળાઈ છે। તો વિડીયો ગમ્યો હોય તો આપણી ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા। થેન્ક